આ બધા બેજા મારી ઢોલની વેળાના ધણી મારી પરદેની જગતનો ધણી પરદેની જગતમાં એમ કહેવાય છે કે સુરતની જગતમાં મારી માં તાડની દેવી ગમે કાળી વેલ મારી ગદ ગંગા એ સુરતની જગતમાં જાય અને માં તાડની દેવીનું જો નામ લે સ્મરણ કરે એને મારી માં જાજા પોતાની જગતમાંથી દેહની જગતમાંથી પરદેની જગતમાં સુરતની જગતમાં જાય એવડી જગતમાં મારી માં તાડની દેવીનો હાજરા હાજર પરચો હોય કારણ ઈ જગ્યામાં કવાત થાય ને કલેક્સ થાય ને કોઈ ખોટા હમ તાડની દેવીના ખવાય નહીં સુરતની જગતમાં મારા બાપ રખાનું પણ બહેણું થાય પણ સુરતનો જો જગતનો ધણી હોય તો મારી માં તાડની દેવી હોય બાપ કામ મરી તાડની દેવી બોલા મરી ના તું રી આવો આવો મારા પંખીડો મરી સુરતની જગ્યામાં આવો મને તાડની દેવીને મને તાડની દેવીને કૈલાશ આવે પોતાની દેહની જગતમાંથી પોતાની પેઢીમાંથી મારી ગદ ગંગા મારી કાળી વેલ હે રસુલ ભુવા આ બે વાત સાંભળજો તાડની દેવીની શું વાત કરાતી હોય આ થઈ થવાની વાત તમને કરું છું પોતાની પેઢીમાંથી નાના નાના પંખીડા પરદેની જગતમાં રળવા થાય રી પોતાની માંથી હાલી નીકળ્યા સુરત જા પપ્પા પોતાની જગતમાંથી પોતાના વડવાને વાત કરે કે હે દાદા મારા બાપ સુરતની જગતમાં જ આવ્યું છે પરદેની જગતમાં જ આવ્યું છે બે ડગરા આગળ દેશે જગતમાંથી એક ફૂલડા હરી નીકળ્યા મારી નાક પોતાની વાડી વસતાર લઈ પોતાની ઓછી મુડી લઈ આવી પોતાની વાડી વસતાર લઈ જે તે મુડી હોય મુડી લઈ હાલી નીકળે પોતાના બાપની દેવીને વહમો લાગે કામ એને વહમો લાગે છે એને હાથની તાંડો કાઢી અને જેને મોટા કર્યા છે બગીચો બનાવ્યો છે વાડી રસાવી છે અને એમાંથી એક એવા ફૂલડા જ્યારે પોતાની પેઢીમાંથી હાલી નીકળે ને બહાર દેવીને લાગે છે પોતાના વડવાનો લાગે મારી પોતાની કરણી દેવી લાગે મારી વસતી હાલી નીકળી પોતાની દેવીને બહુ લાગે હે બા મારી વસ્તી નીકળી અને એની સુરતા બધાય મારી માં તાડની
દેવી પાયે સેડા લાગે બાપા હમણે હમણા તારી દેવી મારી વસતી તારી જગત મારળવાય આવેલી પોતાની ઘરની તારા વડવાની દેવીનો એનો શેડો લાગે તારની દેવીને વાત કરે કે હે બા તારની દેવી સુરતની જગતની દેવી મારી વસ્તી તારી જગતમાં આગળ રહેશે બા મારી માં તારની દેવી વાર્તા રી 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 આપની દેવી મારી તરફ હું લાગ્યું એક મારી તારની દેવીમાં જગતમાં અને બે ડગલા નહીં પણ 10 ડગલા જો આગળ રહીને વાત ન મંડાવું ને તો મને તારની દેવીને તાજ છે આ દેવી વાત કરે બાપા સુરતની જગત મારણવા નીકળાવી રી રી મારી માં તારની દેવીની જગતમાં ખોટા હમ ભવાય ને કલેશ કરાય ને કવા કરાય એવડી જગતમાં હમ ભવાય ને કવા કલેશ કરાય ને અને કદાચ કોઈ કવા કલેશ કરે તો ઈ મારી નાતને નહીં પણ ઈ નાતની દેવી હોય એને કોણ પોતાના કળની દેવીને વાત કરે છે કે તારી વસ્તીને સંભાળ અને તારી વસ્તીને બે ડગલા પાછા રહેવાનું કે મારી જગતમાં કવા કલેશ કરે ને બાપ મારી સુરતની પીઠીમાં મારી તારની દેવીનો પરચો બાપા જગ જાહેર પરચો એવો બાપ ઘણા વર્ષોની વાત છે હીરાબાગની જગતમાં એમ કહેવાય છે સરકારી હુકમ થયો કે જેટલા તાડના ઝાડવા છે ને બધા કાપી નાખો કે બે પાસ નાચતા હતા એના મનમાં થયું કે હે માડી આ તારા તાડનો સાયો અમે આવી અને એકલા બિહામો લેતા હતા અને આને જો કાપી નાખશે તો અમે ક્યાં સાયા જાશું માં તાડની દેવીનો બહુ લાગ્યું હવે અમારી નાચ જગતમાં કોઈ સરકારી દરબારી આવે અને જો એનો હિસાબ ન લવો ને તો મને તારની દેવીને તાજ કરશો ને સરકારી માણા આવી તાડના ઝાડવા કાપવા મને બાપા સરકારી માણા આવી અને તાડના ઝાડવા જેટલા હતા એ બધાને કાપવા લઈ ગયા જામ ધાર્યું મારે તાડના ઝાડવામાંથી લોહીની ફૂલની શેડું બોલે સરકારી માણા થી વિચારે ઓહો બાપ આ હું છે તમારી નાચને પૂછે છે કે આ બાપા હું છે સાંભળો આ હું પરચો છે તાર મારી નાચનો દીકરો ગણિયર દીકરાએ વાત કરી કે આ તાડની દેવીનો પરચો છે જેટલા તાડના ઝાડવા કાપશો એટલા તાડના ઝાડવાથી ફૂલની ધારું ન થાય ને તો આ ફૂલની તાડની દેવી આ જગતમાં બેઠી ન બેઠી કહેવાય બાપ મારી સુરતની પીઠી નોંધણી મારી માં તાડની દેવી બાપુર ખાન બાપુરા ખાન બિહામો નવરાવે સુરતની ચારે બાજુ મારો બાપુર ખોટો યાદ ચારે બાજુ મારી નાચ એક ઝૂંપડામાં એક પંખીડાના બાળા જેવું ઘર બનાવ્યું છે
અને ચારે બાજુ માજમ રાજનો બંદરો થાય, બદરી રાત થાય, ચારે બાજુ તારની દેવી મારો બાપ રખો એનું તોયા કરો કરે. આ મારો બાપ નીચો કહેવા બાપા. મારી જગતમાં કોઈ ઓછી મુડી લઈને આવે, મારી જગતમાં એક માંગે ના 10 નો આપું તો મને તાળલી દેવી રખાના કોણ ઓળખે મરી ના આવડી આ જગતમાં દુખિયાના દુખડા ભાંગુરી. વિશ્વાસી મણાનો વિશ્વાસી મણાનો વકીલ બને, વિશ્વાસી મણાનો વકીલ બને. અને ઈવડી આ જગતમાંથી મુંબઈની દેવી પાવો વગાડતી આવતી હતા. અને મારી નાત એ ગાડી માથે એ પાવાની દેવી કહેવાતા એ ગાડીમાં પ્રવાસ કરતા હોય. અને ગાડીનો નાનો એવો ટુકડો સમજાવું તમને કે મુંબઈની જગતમાં અને દેહની જગતમાં એક જ તાર મળેલો અને એ જગતમાંથી પાવાની દેવી કહેતા એ ગાડી મેલ કહેવાતો હોય. અને એ લાલ સિંગલ અને લીલું સિંગલ મળે એટલે ઈયાનો હુકમ થાય, લાલ બત્તી થાય એટલે ગાડીનો ભોરે જવું પડે, લીલી બત્તી થાય એટલે હાલી નીકળવું પડે. બાપ આવો એ પાવાની દેવીનો અને મુંબઈની દેવીનો અને આ આપણા પોતાના કળની દેવીનો આ સિંગલ આપે બાપા. પાવાની એ ગાડીમાં, પાવાની ગાડીમાં સિંગલ આપે આપે. અને ઈ ગાડીમાં પોતાની દેહની જગતમાં એમ કહેવાય છે કે ઈ ગાડીમાં પ્રવાસ કરતા હોય મારી નાત. અને એમાં કોઈ શોકા પતા વાળા વગર સોપડો સાફ કર્યા વગરના અને સોખા પતા કરેલા હોય અને ઈ ગાડીમાં પ્રવાસ કરે. કેમ કે જેને ટિકિટ કાઢી હોય એને ઈ ગાડીમાં બેહવા દે અને જેને ટિકિટ ન કાઢી હોય એને ઉતારી મેકે બાપ. કેમ કે પોતાની જગતમાં કદાચ કોઈ સોપડા સાફ કર્યા હોય અને એના સોખા બોર્ડ કર્યા હોય અને એની જો હાસી ટિકિટ કાઢી હોય તો આ પેઢીમાં તમને ન ઉતારે. અને એના જો સોફડા સાફ ન કરો, એના સોખા પતા ન કરો તો આ જગતમાંથી તમને કાઢી મેકે. જો ગાડીમાંથી ઉતારી મેકા હોય ને એમ ઉતારી મેકે બાપા. કારણ કે ગાડીની અંદર ટિકિટ માસ્ટર આવે, એ ટિકિટ માસ્ટર કહેતા જોશીદેવ અને જોશીદેવ સોફડા સોખા કરે અને એક પછી એક વસ્તીનો સોખા પતા બોર્ડ લેતા હોય અને કોઈ ગરીબાએ ગાય જમવાના જગતમાં લેતી હોય અને ટિકિટ માસ્ટર સામે જો કોઈ ગરીબાએ ગાય અને ટિકિટ બારી એ ટિકિટનો હિસાબ લે અને એનો કોઈ 2-5 રૂપિયાનો દંડ કરી અને પોતાની પેઢીમાં લઈને પોતાની ગાડીમાં બેહાડે. આ તો હાસામાં હાસો જોશી બાપ. ગાડીની મલપા ગરીબાઈ યા ગરીબાઈ માણને બેહાડે વીરી, ગરીબ માણને બેહાડે
ગરીબ માણા હોય અને એને જો કદાચ ટિકિટ ન કાઢી હોય એને બેહાડે અને કોઈ બાયુ ખુશી કરે કોઈ ગાન પણ કરે એને ફટલીને ઉતારી અને પોતાની જગતમાંથી ઉતારી મેકા આદિ ઉતારી મેકા બાપા મારી દેવીને હાથ લાગા નહીં ગરીબી મુવલી લાગા રી ગરીબાઈ હોય દેવી છે બળી હોય દેવી બાપા ગરીબાઈ સૈયા દેવી છે બળ સૈયા દેવી નથી બાપ કારણ કે માતાજીને ગરીબાઈ અને દુઃખ વાલું લાગતું હોય અને કોઈ બળ કરે અને કોઈ ખોટી હાલ હાલે યા દેવીનો પ્રવાસ થતો નથી દાદા થોડલી ગરીબાઈ તરવલી લઈ આવડિયા પીઠીમાં મારા બાપનો થોડાનો હસો માર બાપા દીદી પેલું સોફું મારા બાપ દીદી આવડિયા જગતમાં મારા બાપનો થોડાનો સોફું બોલ દીદી જગતમાં જેમ મારા દાદા નથુડાનો વ્યવહાર કરવાનો કેમ તેનું હાસા હેડ્યા એની ભક્તિ એની કસોટી આવડિયા જગતમાં એની કોઈ કસોટી હશે એનો કોઈ હાસો સુવાસો હશે તારે આવડિયા જગતમાં એનો વ્યવહાર કરવાનો હશે બાપા મારા બાપ રહ્યા મારા દાદા રહ્યા એક દી મારા ભૂતિયા લે મારા ખોલા માયા આપને એક દી મારા ભૂત